ઓકે, ટેલેન્ટેડ વુમેન, આપણે એવું નથી કહેતા કે અનામત એટલે નોન ટેલેન્ટેડ વુમેન આવવાની છે. યુ આર મિસ્ટેકન ધેર અગેન. કારણ કે ઇફ આઈ રિકલેક્ટ, વેન હું જયારે મારા ઝેવિયર્સ કોલેજમાં જનરલ સેક્રેટરીનું ઇલેક્શન આવ્યું, ફર્સ્ટ લેડી જનરલ સેક્રેટરી, વેન આઈ વોઝ ફાઇટિંગ દેટ, એમાં કઈ અનામત નહોતી ઓબ્વિયસલી, બટ આઈ ફોટ એઝ એ ફર્સ્ટ લેડી જનરલ સેક્રેટરી. ઝેવિયર્સની આટલી હિસ્ટ્રીમાં વોઝ ધ ફર્સ્ટ લેડી, દેટ મીન્સ કે ઘણી લેડીઝો નથી આવતી. બટ ઇફ ધેર ઇઝ અ પ્રોવિઝન સમથિંગ લાઈક ધીસ, તો આપણને માસીસ મળશે, આપણને વધારે લેડીઝ મળશે. એટલે લેટ અસ નોટ કન્ફ્યુઝ ઇટ કે જનરલમાં બી થઈ શકે છે. ઓબ્વિયસલી અગર આપણે આપણા ઇન્દિરા ગાંધીજીની વાત કરીએ, યા યુ નો ઇફ યુ ટોક ઓફ બ્રિટન, ઇફ યુ ટોક ઓફ માર્ગરેટ થેચર, ઓબ્વિયસલી દે હેવ કમ થ્રુ ધ જનરલ કોટા, જનરલ સીટ, નોટ થ્રુ ધીસ અનામત. બટ વોટ વી વોન્ટ ટુ ડુ ઇઝ, લેટ્સ નોટ કન્ફ્યુઝ, વી વોન્ટ ટુ પુટ અ રિઝર્વેશન સો દેટ બીજી જે લેડીઝ છે, જે લોકોને ફોર અધર રીઝન્સ ઓર ફોર પોલિટિકલ રીઝન્સ એ લોકોને જે દબાવવામાં આવે છે, એ લોકોને લાગે છે કે નહીં, આઈ મીન દેર આર માલ પ્રેક્ટિસિસ ગોઈંગ ઓન, એ લોકોને નથી રહેવું, એટલે એ લોકો માટે દેર ઇઝ અ પ્રોવિઝન ટુ લીપ ઇન ટુ ધીસ પોલિટિકલ બેટલ ફિલ્ડ, એન્ડ ધીસ વિલ ગીવ અ પોલિટિકલ એમ્પાવરમેન્ટ. એટલે એના માટે જરૂરી છે, લેટ અસ નોટ કન્ફ્યુઝ ઇટ સેલ્ફ કે વી કેન ઓલ ફાઇટ ઇન જનરલ સીટ. અગર કર્યું છે તો 60 યર્સની હિસ્ટ્રી કહે છે શું થયું છે. સો લેટ અસ નાઉ પુટ ધીસ રિઝર્વેશન બિલ, પાસ ઇટ એન્ડ ફિનિશ ઇટ ઓફ, ને લેટ અસ ટેક ઇટ ફોરવર્ડ એન્ડ સી ધ આઉટકમ. બિલીવ મી, ઇનફેક્ટ મેલ શુડ બી વેરી સિક્યોર્ડ, ઇનફેક્ટ કે હવે ઘણા સારા કામો થશે અને દેશની તરક્કી થશે જે આજ સુધી થઈ છે. અને આ પુરુષોને માનવાની જરૂર છે. પણ સોનલબેન, જે રીતે લાલુ યાદવ કહી રહ્યા છે અનામત માટે અનામતની માંગ કરી રહ્યા છે, અને ખાસ કરીને એમનો મુદ્દો એ છે કે આજે આખો ખરડો છે તેનાથી જે દલિત વર્ગના લોકો છે, લઘુમતી અને જે પછાત વર્ગના લોકો છે, તેમને સંસદમાં તેઓ આગળ ન વધી શકે એ માટેનું એક આખું ષડયંત્ર છે, એવું લાલુનું માનવું છે. સોનલબેન શું કહેશો? એમાં એવું છે કે એ લોકો એમ કે છે કે બહેનોમાં પણ કઈ બહેનો આગળ આવશે, મૂળ વાત આ છે. પણ પેલા વાત એ છે કે પેલા અમને ભાગ તો આપો, અમને પેલા ભાગ આપો, એમાંથી અમે સરખા ભાગ કરીશું. એ તો અત્યારથી ભાગ આપવાની જ ના પાડે છે, પેલા સરખા ભાગ કરો પછી જ અમે તમને ભાગ આપીએ. એટલે મુદ્દો એક આ છે. અને બીજી વાત એ છે કે રુઝાનબેને જે વાત કરી ને કે એને જરા જુદી રીતે મૂકીએ, તો અનામતના મુદ્દે મારે ખાસ એક વાત એ મૂકવી છે કે લોકો માને છે કેટલીક અનામત કરવાની, જ્ઞાતિગત અનામતમાં પણ એસટી એસસી નો ઓબીસી છે ને, હવે મહિલાઓના અનામતની વાત આવી, ક્યાં જઈને અનામતની વાત અટકશે? સવાલ એ છે કે આ અનામત છે ને એ સમાનતા લાવવા માટેનો અસમાન માર્ગ છે. એટલે જેમ રુઝાનબેને કહ્યું કે જે ટેલેન્ટેડ લોકો છે એ આગળ આવવાના જ છે, પણ તમે જ્યાં સામાજિક અને આર્થિક સમાનતા નથી એવા દેશમાં તમારે લાવવી છે તો સમાનતા, પણ એની માટેના માર્ગ સરખા ના પણ હોઈ શકે. અને એ સમજણ ને જયારે તમે એક રાજકીય સ્વરૂપે મૂકો છો ત્યારે અનામતનો મુદ્દો આવે છે એવું મને લાગે છે. બરાબર. અને તમે જે વાત લાલુ પ્રસાદના નામથી કરી એ તો ઓલરેડી એવું બને છે કે અનામત જ્ઞાતિઓમાં પણ જે ઉપલી જ્ઞાતિઓ છે એને વધારે લાભ મળે છે, એટલે તમે અનામત બંધ નથી કરી શકતા. બરાબર. એટલે મને એવું લાગે છે કે પર્કોલેશન જેમ થાય એમ ધીરે ધીરે નીચે જે જેને તમે પછાત અથવા ગામડાની દલિત વંચિત અને માઇનોરિટીની બહેનોને પણ એનો ચોક્કસ લાભ મળશે. સવાલ એ છે કે અમને ભાગ આપો પછી એને સંબંધ. બરાબર છે, ભાગ આપો એ સૌથી મહત્વની વસ્તુ છે. પણ સોનલબેન, વર્ષોથી જે યાદવાસ્થળી છે, બંને યાદવો છે આ વિધેયકને લઈને ખૂબ નડી રહ્યા છે, અને ખાસ કરીને બંનેનું કહેવું છે કે આ જે આખું વિધેયક છે તેનું સ્વરૂપ યોગ્ય નથી, તેમાં હજુ સંશોધન કરવાની જરૂર છે. સી, આ 14 વર્ષમાં 4th વાર આ બિલ અહીંયા પ્રસ્તુત થાય છે. મને એવું લાગે છે કે આજના આ ઝડપના યુગમાં 14 વર્ષ એના પર ઘણા બધા, એવું નથી કે રિસર્ચ વગર થયેલો ડ્રાફ્ટ છે, આની પર સંશોધન કરીને અમલમાં મૂકવામાં આવ્યું છે. એટલે મુદ્દો એ છે કે મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક આ ઈચ્છાશક્તિ નથી, અને એટલા જ માટે બહુ જ સાદી ભાષામાં જ આ વાત મૂકવી હોય તો એવું કહી શકાય કે એમને દુખે છે પેટમાં અને કૂટે છે માથું. બરાબર. એટલે એમને આ જોઈતો નથી, એટલે એમ કે છે કે પાછળ, તો પછી વિધિન યોર પાર્ટી તમે આપો ને પાછળની વર્ગની બહેનોને. બરાબર. તમારા પક્ષની અંદર તમે પાછળના વર્ગની બહેનોને તકીટ આપો એવું નક્કી કરો. એટલે આ જે મુદ્દો છે એ કંઈ બહુ સ્વીકારી શકાય એવો નથી એવું મને ચોક્કસપણે લાગે છે કે રિઝર્વેશનમાં પેટા રિઝર્વેશન જ્યાં સુધી ન થાય ત્યાં સુધી અમે એને ન આપી શકીએ. કારણ કે એને ઇમ્પ્લિમેન્ટ કરવો બહુ કોમ્પ્લિકેટેડ છે. માઇનોરિટીને કેટલા ટકા આપવો કે ઓબીસીમાં કેટલા ટકા આપવો, એ આપણે ત્યાં જે આ પ્રકારનું જે કાસ્ટ ડાયનેમિક્સ અને માઇનોરિટી મેજોરિટીનું પોલિટિક્સ જે છે બહુ જ કોમ્પ્લિકેટેડ છે. એટલે પહેલા આપવો અને પછી એની ડિટેલ વર્કઆઉટ કરવી, અને તો પાછળથી પણ તમે બિલ રજૂ કરીને એને રિફોર્મ કરી શકો છો. બરાબર. હા, પણ મેઇન અહીંયા સવાલ એ છે કે તમે રિઝર્વેશન કોટા આપો, પણ રુઝાન જોવા જઈએ તો ઘણી વાર
આવી રીતના શું કહેવાય કે વુમેન પાવરમાં આવી જતી હોય છે અને સત્તા પણ મળતી હોય છે, પણ પાછળથી કોઈ પુરુષ એ આખું કામ ચલાવી રહ્યો હોય છે. આપણે લાલુ પ્રસાદ અને રબડી દેવીના કેસમાં પણ આ જોયેલું છે. તમારું એક્ઝામ્પલ ક્યાંક એવું તો નહીં થાય. અને જયારે પંચાયત માટે બિલ આવ્યું ત્યારે બી આ જ કહેવામાં આવતા હતું કે એ લોકોની વાઇફને મુખ્ય અને પાછળથી મેલ થશે. બટ દેટ ઇઝ ફાઇન. સી આઈ સેડ ધેર આર સર્ટન પ્રોસ એન્ડ સર્ટન કોન્સ, એટલે એમાં કઈ વાંધો નથી. કારણ કે ધીરે ધીરે લેટ અસ સે વન થિંગ એશ્યોર્ડ કે એકવાર બેન જયારે બહાર આવશે યા સરપંચ બનશે યા અહીં આવશે તો એને બાય ડિફોલ્ટ એને ધીરે ધીરે ભલે પાછળથી થોડું ઘણું રમત થશે, દેટ ઇઝ ફાઇન. એને એ બી આપણે કોન્ટેમ્પલેટ કરવું હોય તો એના માટે આપણે બીજી ચીજ કરી શકીએ છીએ. એના માટે એવું બી મૂકી શકીએ છીએ કે લેટ અસ સે રિલેટિવ્સ એન્ડ વી કેન ડિફાઇન કે આ રિલેટિવ નું એટલે નિયર રિલેટિવ્સ નું આ ડેફિનેશન છે ને એ લોકોએ નહીં એ પર્ટિક્યુલરલી કોન્સ્ટિટ્યુઅન્સી માટે ફાઇટ કરવાનું હોય. એટલે આ બધી જે છે ધીઝ આર ઓલ આઈ શુડ સે નિટીગ્રિટી થિંગ્સ વિચ કેન બી ટેકન કેર ઓફ. એટલે ધેટ ડઝન્ટ મીન કે યુ ડોન્ટ પાસ ધ બિલ. બીજી રીતે તમે આખી વાતને જુઓ ને તો એક વાત એ છે કે આની વાતે પણ આપણું જે પિતૃસત્તાક સમાજ વ્યવસ્થા છે જવાબદાર છે. એવા તો તમને ઘણા બધા લોકો મળે કે જેના પિતાના કારણે રાજકારણમાં આવ્યા હોય ને ખરેખર એ લોકોને રાજકીય કોન્ટ્રીબ્યુશન એમનું તમે જુઓ એ ન હોય એ વસ્તુ આપણને ખૂંચતી નથી, પણ એ મહિલા તરીકે કરે છે એટલે તમને રાબડી દેવી યાદ આવે છે. પણ એવા તમને ઘણા બધા કુટુંબો મળે કે જેના પિતાના કારણે દીકરો રાજકારણમાં આવ્યા હોય ને એને રાજકીય રીતે અથવા તો દેશના વિકાસની રીતે ખાસ કંઈ પ્રદાન ના કર્યું હોય અથવા એમની કોઈ પોતાની 90% આપણને એવા એક્ઝામ્પલ ના આવ્યા હોય, રાઈટ? એટલે આને જરાક જુદી રીતે પણ જોવાની જરૂર છે કે આવું કેમ બને છે. બરાબર છે. તો એને પણ તે પણ આપણે ત્યાં જે પેલી પિતૃસત્તાક સમાજ વ્યવસ્થા છે એ જવાબદાર છે. અને ખાસ કરીને આપણે એશિયાના અન્ય દેશોની સરખામણીમાં જોઈએ ભારતના રાજકારણમાં આપણી જે વિમેન્સ પાવર છે ઓછું છે, ઓછી સ્ત્રીઓ સક્રિય છે. આ વિશે જ આપણે વધારે ચર્ચા કરીશું, પણ અમારી આ વિશેષ રજૂઆતમાં હાલ લઈશું એક નાનકડો બ્રેક. આપ જોતા રહો ટીવી 9.